12 Chemistry English Medium, Chapter number 4, Chemical Kinetics, Episode number 8. Last time we complete in-text question number 4.5 and 4.6, and we also explained at the last time temperature dependence of the rate of reaction. એનું આપણે રીડિંગ બાકી છે. ચલો, ટેમ્પરેચરની ઇફેક્ટ જે છે રેટ ઉપર આપણે સમજાવી હતી તમને. એનું ઇક્વેશન આપણે ડિરાઈવ કર્યું હતું. કયું ઇક્વેશન હતું યાદ છે? log K2 upon K1 is equal to EA upon 2.303 R into 1 upon T1 minus 1 upon T2. આ મેઇન ઇક્વેશન જે છે એક્ઝામ્પલ માટે, એમાંથી ઘણી વખત એક્ઝામ્પલ બી પૂછાતા હોય છે અને મોસ્ટ આઈએમપી છે. આ log K2 upon K1 is equal to EA upon 2.303 R into 1 upon T1 minus 1 upon. આ ઇક્વેશન મોસ્ટ આઈએમપી ઇક્વેશન છે જેને આપણે આર્હેનિયસ, ચલો આને શું કહેવાય? આ રેટ કોન્સ્ટન્ટ K1 at temperature T1 and rate constant K2 at temperature T2. એક્ટિવેશન એનર્જી ફાઇન્ડ આઉટ કરવાનું પૂછાય એવો એક્ઝામ્પલ આવી શકે છે આની અંદરથી. બરાબર? તો ચાલો આપણે એનું રીડિંગ બાકી છે, અંદર ધ્યાન આપીશું. પાના નંબર 113 113. મોસ્ટ ઓફ ધ કેમિકલ રિએક્શન આર accelerated by increase in temperature. For example, in decomposition of N2O5, the time taken for half of the original amount of material to decompose in 12 minutes at 15 degrees Celsius. જો તમે 15 ડિગ્રી સેલ્સિયસ રાખશો તો કેટલી મિનિટમાં પૂરું થઈ જશે રિએક્શન? 12 મિનિટમાં કમ્પ્લીટ થઈ જશે. બટ ઇફ 5 hours at 25 ડિગ્રી સેલ્સિયસ, એટલે તમે વિચારો કે જે 12 મિનિટમાં કમ્પ્લીટ થતું હતું એને તમે 25 ડિગ્રીએ લઈ ગયા તો એ રિએક્શન કેટલી મિનિટ? 5 hours કમ્પ્લીટ થશે. કેટલા અવર્સ? 5 hours. અને એને જો 0 ડિગ્રી સેલ્સિયસ લઈ જશો તમે તો ઇટ ટેક્સ 10 days, 10 દિવસ લગાડશે 0 ડિગ્રી. એટલે તમે વિચારો કે ચલો 0 ડિગ્રીએ 10 days, 25 ડિગ્રીએ 5 hours અને 50 ડિગ્રીએ સીધા 12 minutes. તો 50 ડિગ્રી સેલ્સિયસ કરવાથી શું થયું? રેટ ઇન્ક્રીઝ થયો ને. તો આમાં જો જનરલી એક વસ્તુ યાદ રાખવા આજે અંદર કે તમે 10 ડિગ્રી સેલ્સિયસ ઇન્ક્રીઝ કરશો જનરલી તો કાઇનેટિક એનર્જી જે છે એ 3% ઇન્ક્રીઝ થશે. કેટલી? અને રેટ જે છે ડબલ થઈ જશે. રેટ ડબલ થઈ જશે. રેટ કેવો થઈ જશે? ડબલ. ખાલી કેટલા ડિગ્રીનું? તો ઘણી વખત આની ઉપરથી લોજિકના પ્રશ્નો પૂછાય છે કે ભાઈ આફ્ટર 15 minutes, આફ્ટર ઇન્ક્રીઝિંગ 50 ડિગ્રી સેલ્સિયસ, તો ચલો 10 ડિગ્રીએ કેટલા થયો? ડબલ. ભાઈ બીજા 10 ડિગ્રીએ 4 ટાઈમ, પછી ત્રીજા 10 ડિગ્રીએ 8 ટાઈમ અને ચોથા 4 ડિગ્રી નહીં, ડબલ કરવાનું. જો ફરી એકવાર સમજો, અત્યારે મારી પાસે 1 ટાઈમ રેટ છે. 10 ડિગ્રી સેલ્સિયસ કર્યું તો ડબલ થયો. બીજા 10 ડિગ્રી મેં કેટલા ઇન્ક્રીઝ કરવાનું કીધું? 50 ડિગ્રી સેલ્સિયસ. ચલો પહેલાં 10 ડિગ્રી, બીજા 10 ડિગ્રીએ કેટલો થશે? હા, ત્રીજા 10 ડિગ્રીએ ડબલ કરતા જવાનું. ફરી 10 ડિગ્રીએ અને ફરી 10 ડિગ્રી લો, 32. તો જુઓ આ 10 + 10 20 30 40 એન્ડ તો 32 ટાઈમ્સ ફાસ્ટર રિએક્શન થશે. આ ખાલી અંદર ક્યાંય લખેલું નથી, આવું આ લોજિક દોડાવવાનું છે. તમને કીધું 10 ડિગ્રીએ કેટલો રેટ થાય છે, તો તમને એવું કીધું 50 ડિગ્રીએ કેટલો થશે. તો તમારે આ ગુજકેટમાં અનેક વખત પૂછાયેલો ક્વેશ્ચન છે, મેની ટાઈમ્સ. પણ આપણે શું છે ખાલી બસ આ વાંચ્યું સેન્ટેન્સ, પછી એનું એપ્લિકેશન પૂછાય કે ચલો 20 ડિગ્રીએ કેટલો થાય? 10 ડિગ્રીએ ડબલ, તો 20 ડિગ્રીએ 4 times.
चलो 30 डिग्री 8 टाइम्स, 40 डिग्री 16 टाइम एंड 50 डिग्री 32 टाइम फास्टर थशे। आ लॉजिक कहेवाय ने शुं कहेवाय? आमां क्यांय बीजुं कशुं दौड़ाववानुं नथी, बुद्धि खाली लॉजिक लेवानुं छे। चालो तो जो अहींया शुं कहे छे, you also know that the mixture of potassium dichromate permanganate KMnO4 and oxalic acid તમે ટાઇટ્રેશન કર્યું હશે પહેલું જ, પિંક કલર લાવવાનો બહુ વાર લાગે પણ ગરમ કરો ને તો જલ્દી થાય એવું કહે છે અહીંયા જો. પોટેશિયમ પરમેંગેનેટ ગેટ્સ ડીકલરાઇઝ ફાસ્ટર એટ અ હાયર ટેમ્પરેચર. એટલે અંદર ખરેખર લખેલું છે 60 to 70 ડિગ્રીએ એ ફ્લાસ્કને ગરમ કરવાનો અને પછી રીડિંગ લેવાનું, પણ આપણે સાહેબ શું કહે છે, ગરમ કરેલું જ છે ડાયરેક્ટ લઈ લો, બરાબર. એટ હાયર ટેમ્પરેચર ધેન ધેટ એ લોઅર ટેમ્પરેચર. ઇટ હેઝ બીન ફાઉન્ડ ધેટ ફોર એ કેમિકલ રિએક્શન રેઇઝ ઇન ટેમ્પરેચર બાય, આ મેઇન સેન્ટેન્સ છે. ચાલો કેટલું ટેમ્પરેચર રેઇઝ કર્યું? 10 ડિગ્રી સેલ્સિયસ. ધ રેટ કોન્સ્ટન્ટ ઇઝ નિયરલી, હવે રેટ કોન્સ્ટન્ટ ડબલ થાય એટલે રેટ બી ડબલ જ થાય, સમજી લો. રેટ કોન્સ્ટન્ટ ડબલ ઇટ મીન્સ રેટ ઇઝ ઓલ્સો ડબલ. હવે આ વાક્યનો ઉપયોગ કરીને 50 ડિગ્રી પૂછે, 30 ડિગ્રી પૂછે, ખબર પડી હું શું કહું છું? એ સેન્ટેન્સ અંદર આપ્યું છે પણ એનું લોજિક બનાવીને ક્વેશ્ચન પૂછે છે. તો 10 ડિગ્રી એ 2 ટાઈમ્સ, તો 20 ડિગ્રી એ 4 ટાઈમ્સ, 30 ડિગ્રી એ 8 ટાઈમ્સ, 40 ડિગ્રી એ 16 ટાઈમ અને 50 ડિગ્રી એ, એટલે તમને જેટલા ડિગ્રી કીધા હોય એ રીતે ડબલ કરતા જવાનું. ધ ટેમ્પરેચર ડિપેન્ડન્સ of the rate of chemical reaction can be accurately explained by the Arrhenius equation. It was first proposed by the Dutch chemist J.H. van 't Hoff, but Swedish chemist Arrhenius provided the physical justification and interpretation. કાલે આપણે લખ્યું હતું ઇક્વેશન Arrhenius K is equal to capital A e raised to minus E upon RT. આપણે આનું પછી ln લીધું બંને બાજુ, ln K બરાબર ln A માઇનસ E અપોન પછી L, આની ઉપરથી y ઇઝ ઇક્વલ ટુ mx પ્લસ સી, અને આનું લોગમાં કન્વર્ટ કરીએ એટલે 2.303 વડે શું કરવું પડે? મલ્ટીપ્લાય. અને K1 K2 T1 T2 માટે આ મળ્યું મોસ્ટ આઈએમપી ઇક્વેશન. સો ઇક્વેશન ઇઝ Arrhenius equation is K is equal to capital A e raised to minus E upon RD, where A is what? It is the Arrhenius factor or the frequency factor. It is also called the pre-exponential factor. એટલે એના ત્રણ નામ છે. ચાલો એનું પહેલું નામ શું? Arrhenius factor. પછી બીજું નામ frequency factor અને ત્રીજું નામ pre-exponential factor. It is constant specific to the particular reaction. R is a gas constant. A is the activation energy measured in a joules per mole. It can be understood clearly using the following simple reaction. H2 plus I2 gives twice HI. According to the Arrhenius, this reaction can take place only when a molecule of hydrogen and a molecule of iodine collide to form the unstable intermediate. It exists for a very short time. આજે ઇન્ટરમીડિયેટ બને છે ને એનો લાઈફ કેટલો એવું પૂછાય છે. શોર્ટ ટાઈમ, શું નામ છે એનું? શોર્ટ ટાઈમ લાઈફ છે. તમે આમ ગાડી ઢાળ ઉપર ચડાવી હોય ક્યાં સુધી આ રાખી શકો? પછી તો ગબડવાની જ છે ને. પાવાગઢ ગાડી લઈને ચડી ગયા પછી વળતી વેરાય બ્રેક ફેલ થઈ જાય તો જતી રહે ને બહાર ખાડામાં ગાડી. હું તો ચડાવી છે પાવાગઢ છે, પણ વળતી વેરાય એટલો ડર લાગતો હતો ને, બાજુમાં રેલિંગે નહીં કશું નહીં. જો મેં કહ્યું બ્રેક વાગી નહીં તો ગયા કામથી. એટલું ફાસ્ટ ગબડે ગાડી અને એવા ટર્ન આમ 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 છેક અડધે સુધી જાય છે ગાડી પાવાગઢ. હમણાં મંદિર બનાવ્યું મોદી સાહેબે, ધજા ના ચડાય? કેટલા વર્ષોએ 500 વર્ષ પછી ધજા ચડાય, બરાબર છે. અહીંયા છેક અડધે સુધી ગાડી જાય છે, જતા જ જતા રહ્યા. પણ વળતી રહે તો એવી બીક લાગે આપણને કે હારું બ્રેક ના વાગી તો ગયા કામથી, સીધા ખાડામાં. એવા ટર્ન આમ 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 ટર્ન થાય પાવાગઢ. અડધેથી ત્યાં ઓલું છે રોપવે, તો ખબર નહીં છેક સુધી કરી દીધું હોય તો 50% પગથિયા
ચડી જવાય ને પછી રોપવે છે. તો એ વસ્તુ અહીંયા અને અહીંયા જે કીધું છે, આ જે ઉપર જે ટકશે ઇન્ટરમીડિયેટ એ કેવો છે, એની લાઈફ કેવી છે એવું પૂછાય છે. શોર્ટ ટાઈમ લાઈફ છે એની. એટલે ઘણીવાર કે લોંગ ટાઈમ, માઇક્રો સેકન્ડ, મિલી સેકન્ડ આવું બધું પૂછે આ લોકો કે ભાઈ એ જે ઇન્ટરમીડિયેટ બનશે એની લાઈફ કેવી છે. તો અહીંયા શું કહે છે, ધ ઇન્ટરમીડિયેટ ઇટ એક્ઝિસ્ટ ફોર અ વેરી શોર્ટ ટાઈમ એન્ડ ધેન બ્રેકઅપ ટુ ફોર્મ 2 મોલિક્યુલ્સ ઓફ ધ હાઇડ્રોજન આયોડાઇડ. અત્યારે તો બધું એવું જ ચાલે ને, મેકઅપ ને બ્રેકઅપ, બરાબર, શોર્ટ ટાઈમ બ્રેકઅપ. અમેરિકામાં તો ઘડીએ છાસ વારે ચાલતું હોય. શું થયું તો કે બસ આ બ્રેકઅપ. The energy required to form this intermediate called the activated complex. ચલો એ કોમ્પ્લેક્સ જે બન્યો એનું નામ શું છે, એક્ટિવેટેડ કોમ્પ્લેક્સ કહેવાય. ઇટ ઇઝ નોન એન એક્ટિવેશન એનર્જી EA, બાજુમાં દોરીને આપી છે જુઓ. એન્ડ 4.7 it is obtained by plotting the potential energy was versus reaction coordinate. Reaction coordinate represents the profile of energy change when the reactant change into the product. Some energy is released when the complex is decomposes to form the product. So the final enthalpy of the reaction depend upon the nature of the reactant and products. જો આ બધું પૂછાય કે આ જે ગ્રાફ પ્લોટ કર્યો એનું જે નેચર છે એનું આધાર જે છે, ડિફરન્સ જે પડશે એનો આધાર કોણ, તો નેચર ઓફ ધ રિએક્ટન્ટ છે. શું છે, એન્ડ ધ પ્રોડક્ટ, બંનેના નેચર ઉપર ડિપેન્ડ કરે છે, રિએક્ટન્ટ અને પ્રોડક્ટ. All the molecules in the reacting species do not have the same kinetic energy. હવે જો કોઈ સ્પીસીસ અહીંયા હોય, કોક અહીંયા હોય, કોક આમ હોય, હવે કોઈ ખૂણામાં ભરાઈ રહ્યો હોય, તેની કાઇનેટિક એનર્જી સરખી હોય ના હોય, જુદી જુદી હોય ને. આપણે કોઈ ચલો રિએક્શન કરીએ કન્ટેનરમાં, તો કન્ટેનરમાં બધા એક સરખી સ્પીડે થોડા દોડતા હોય. સાહેબ ક્લાસમાં ભણાવતા હોય 50 વિદ્યાર્થીમાં 5 વિદ્યાર્થી એકદમ ધ્યાન આપતા હોય, 5 હાવે ધ્યાન ના આપતા હોય, અને બાકીના 40 મીડિયમ ધ્યાન આપતા હોય. ઘડીક ધ્યાન આપે, ઘડીક વાતો કરે, ઘડીક, પણ 5 તો એવા હોય જે એકદમ ધ્યાન આપતા હોય. એવી રીતે કન્ટેનરમાં બી થોડાક મોલેક્યુલ સ્લો હશે, થોડા ફાસ્ટ હશે, પણ મીડિયમ રેન્જવાળા વધારે હશે. કેવા, મીડિયમ, એવરેજ કહેવાય. શું કહેવાય, એવરેજ. તો એવું કહે છે જો, ઓલ ધ મોલેક્યુલ્સ ઇન ધ રિએક્ટિંગ સ્પીસીસ do not have the same kinetic energy. Since it is difficult to predict the behavior of any of the molecule with the precision, Ludwig Boltzmann and James Clerk Maxwell used the statistic to predict the behavior of the large number of molecule according to them. જે ગ્રાફ દોર્યો છે એમણે બાજુમાં, the distribution of kinetic energy may be described by the plotting the fraction of molecule Ne upon Nt. હવે Ne એટલે એનર્જી, નંબર ઓફ ટોટલ નંબર ઓફ એનર્જી. તમે ઘરમાં સફરજન એક લાયા અને નીચે Nt ટોટલ નંબર ઓફ મોલેક્યુલ્સ, કે ઘરમાં કેટલા જણા છે, 5 જણા, તો ટુકડા કેટલા કરવા પડશે, 5. તો એનર્જી ડિવાઇડેડ બાય નંબર્સ, એટલે Ne ડિવાઇડેડ બાય Nt, ટી બોટ નંબર્સ છે ને. તો અહીં શું લખ્યું જો, Ne ડિવાઇડેડ બાય Nt with a given kinetic energy E versus energy. Here Ne is the number of molecule with energy and Nt is the total number of molecules. એટલે એનર્જી ડિવાઇડેડ બાય ટોટલ નંબર કરી દેવાનું. The peak of the curve correspond to the most probable kinetic energy. ચલો જે પીક છે એનું શું નામ આપ્યું છે, મોસ્ટ પ્રોબેબલ કાઇનેટિક એનર્જી. Kinetic energy of maximum fraction of molecules. There are decreasing number of molecules with the energy higher to or lower than this value. When the temperature is raised, the maximum of the curve moves to the higher energy value and curve broadens. એટલે આમ પહોળો બનશે. શું બનશે, બ્રોડ બનશે, બ્રોડ બનશે. And spreads to the right, such right side માં ખસશે. કઈ સાઈડમાં ખસશે, રાઈટ સાઈડમાં. Such that there is a greater proportion of molecule with much higher energies. The area under, જો અહીં કાળો એરિયા દોરે છે ને,
એ કન્વર્ઝન છે, પ્રોડક્ટ છે, આ શું છે પ્રોડક્ટ, એ વધી જશે એરિયા, એમ કહે છે કન્વર્ઝન એરિયા વધી જશે. એન્ડ proportion of molecule with much higher energies, the area under the curve, જો એરિયા બેનો હરખો જ હશે, બંનેનો એરિયા માપશો ને અંડર એરિયા એ બે સેમ હશે. જુઓ, their area under the curve must be constant since total probability must be 1 at that times. We can mark the position of EA on Maxwell-Boltzmann distribution curve. Increasing the temperature of the substance, increasing the fraction of molecules which collide with the energy greater than EA. It is clear from the diagram that in the curve at temperature T plus 10, the area showing the fraction of molecule having energy equal to or greater than that of activation energy get double, leading to the double the rate of the reaction. એટલે 10 ડિગ્રી વધારશો તો રેટ કેટલો થઈ જશે? ડબલ થઈ જશે. In the Arrhenius equation, the factor e raised to minus EA upon RT correspond to the fraction of molecule that have kinetic energy greater than EA dash. Taking natural logarithm of both the sides equation, k log ln k is equal to minus EA upon RT. આપણે EA upon RT ક્યાં લખ્યો તો જુઓ, પાછળ લખ્યો તો એ માઇનસ લખવો પડે, આગળ લખીએ તો આમ લખો કે આમ લખો, પણ લખવો તો પડે માઇનસ જ. એટલે એમાં શું થાય, એમને ઇઝી શું પડે ખબર છે, y ઇઝ ઇક્વલ ટુ mx પ્લસ c લખતા ફાવે ને. આપણે અહીંયા mx ક્યાં લખવો પડે? પાછળ લખવો પડે, ખ્યાલ આવે? એનો કોઈ ફરક નથી પડતો. ચાલો, એટલે આપણને શું ઇક્વેશન મળ્યું? ln k ઇઝ ઇક્વલ ટુ માઇનસ e અપોન RT પ્લસ ln a. The plot of ln k versus 1 upon t gives the straight line according to the equation. Thus, it has been found that from the Arrhenius equation 4.18 that increasing in the temperature and the decreasing in the activation energy will result in the increasing in the rate of the reaction and the exponent increase in the rate of constant. Rate constant. Figure 4.10 આજે નીચે આપી છે જુઓ. સ્લોપ પરીક્ષામાં પૂછાય છે. The slope is equal to minus E upon R and the intercept is ln A. So we calculate the EA using A, this value at temperature T1. Equation is ln K1 is equal to minus EA upon RT1 plus ln A. At temperature T2, ln K2 is equal to minus EA upon RT2 plus ln A. હવે બંનેનું આપણે શું લઈશું? સબટ્રેક્શન લઈશું. શું લઈશું? So K1 and K2 are the values of the rate constant at the T1 and T2. So subtracting equation number 4.20 minus 4.20 from 21, so ln K2 minus ln K1 is equal to EAR T1 minus upon EAR T2. તો એના ઉપરથી શું મળ્યું? ln K2 upon K1 is equal to EA upon R into 1 upon T1 minus T2. So ln is converted to log. જો આ રીતે lnના લોગમાં કન્વર્ટ કરીએ એટલે આ ઇક્વેશન મળશે. log K2 upon K1 is equal to E upon 2.303 R into 1 upon T1 minus 1 upon T2. પછી LCM લઈ લીધો, આપણે એવું લેવાની જરૂર નથી. હવે ખાલી બે નાના ક્વેશ્ચન છે, પણ જી નીટવાળા વિદ્યાર્થીઓ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, કારણ કે આ જે જી નીટવાળા છે ને એમના માટે હોટ ફેવરિટ ટોપિક છે. એનું નામ છે ઇફેક્ટ ઓફ કેટાલિસ્ટ ઓન રેટ. ચાલો, એટલે નવો પોઈન્ટ બહુ 4.5.1 ઇફેક્ટ ઓફ catalyst on rate of reaction. ચાલો, શું ઇફેક્ટ કરશે તો ચાલો સમજાવી દઈએ તમને. પહેલાં એક ગ્રાફ સમજો. સેમ જે વસ્તુ આપણે ટેમ્પરેચરની હતી એની એ જ વસ્તુ જે ટેમ્પરેચરમાં ગ્રાફ હતો કે નહીં, કે આ જે છે ધારો કે આ ગ્રાફ એ વિધાઉટ કેટાલિસ્ટ છે, આ વિધાઉટ. અને બીજો ગ્રાફ એવો સેમ પણ એ ડોટેડ લાઈન આ રીતે દોરીએ, સમજો આ વિથ કેટાલિસ્ટ છે. શું છે? સ્લોપ કેવો થઈ ગયો?
નાનો થઈ ગયો સ્લોપ. અને એમાં જુઓ તમે આની એક્ટિવેશન એનર્જી એ કહીએ, આની એક્ટિવેશન એનર્જી તો એ ઇઝ ગ્રેટર દેન એ ડેશ થશે. હવે એમાં એક્સ એક્સિસ ઉપર શું છે, આ પોટેન્શિયલ એનર્જી છે અને આ કોર્ડિનેટ છે. એટલે કેટાલિસ ઉમેરવાથી શું થયું કહો છો? પહેલાં પહેલું કેટાલિસ શું છે એ કહો. આ લોકો બહુ શું પૂછે ખબર છે? પહેલાં પહેલું કેટાલિસ રિએક્શનમાં ભાગ લેશે ના. ચલો, catalyst does not take part in the reaction. Second, catalyst does not increase the product. Third, catalyst does not change the rate constant. રેટ પણ ઇન્ક્રીઝ નહીં કરે. રેટ કોન્સ્ટન્ટ ઉપર ઇફેક્ટ નથી કરતો, પોતે ભાગ નથી લેતો, કરે છે શું? પછી એનું અમાઉન્ટ કેટલું જોઈએ ખબર છે? માઇક્રો અમાઉન્ટ, વધારે ના જોઈએ. આપણે જેમ દાળ શાકમાં મીઠું નાખીએ, કેટલું નાખીએ? થોડુંક. એવો ઉદ્દીપક કેટાલિસ એટલું જ નાખવાનું, વધારે પડતો નહીં. તો કેટાલિસ કરે શું? જો બે વસ્તુ કરે, સમજો. વોટ કેટાલિસ કેન ડુ? તો ફર્સ્ટ ઓફ ઓલ ઇટ ડિક્રીઝ ધ એક્ટિવેશન એનર્જી. જેમ ટેમ્પરેચરથી ગ્રાફ નીચે ગયો હતો કે નહીં, સેમ એ જ રીતે અહીંયા પણ ગ્રાફ નીચે. સેકન્ડ, ચલો કેટાલિસ બીજું શું કામ કરશે સમજી લો પહેલાં બરાબર. એ નવો પાથ સુધી કાઢ. ધારો તમારે અહીંથી અમદાવાદ જવું છે તો વસો થઈ નહીં જવાય, વસો અલિન્દ્રા થઈને ટોલ નાકું વટાઈ દેવાય. મેં અમદાવાદ પણ થઈ જવાય, નેશનલ હાઈવે નંબર 1થી બી જવાય. કયું ફાસ્ટ? 1 નંબર ઉપર જતા હોય 40 મિનિટમાં પહોંચી જાઓ કે નહીં અમદાવાદ, તો એ શોર્ટકટ કહેવાય. તો કેટાલિસનું કામ શું છે ખબર છે? શોર્ટકટ શોધવાનું. અને બીજું, ચલો મેં તમને પહેલાંય ઉદાહરણ આપ્યું હતું. તમે 2 કલાકમાં અમદાવાદ પહોંચો અને એસી ચાલુ રાખો ગાડીમાં, અને 40 મિનિટમાં અમદાવાદ પહોંચો અને એસી ચાલુ રાખો, કેમ એનર્જી ઓછી વપરાય? બરાબર છે, ઓછું વપરાય. ઓલું 2 કલાક એસી બળશે, તે એવરેજ ગાડીની કેવી આવશે? ઓછી થઈ જશે, વધારે વપરાશે ને એનર્જી. પણ એની જગ્યાએ તમે ફાસ્ટ જાઓ તો એસી ઓછું વપરાશે કે નહીં? કેમ કે 40 મિનિટ થઈને ઓલું 1 કલાક 20 મિનિટ વધારે એસી ચાલુ રહ્યું તો તમારું ઉડતું પેટ્રોલ વધારે બળશે. તો કેટાલિસનું કામ શું છે? ટાઈમ સેવ કરવાનું અને એનર્જી સેવ કરવાનું. બસ આ 2 મેઇન કામ છે. કેટાલિસ શું કરશે? રિએક્શન જે આમ હશે ને, ફોરવર્ડ રિએક્શન અને રિવર્સ, એને ફાસ્ટ બનાવશે. એટલે ઇક્વિલિબ્રમ જલ્દી એસ્ટાબ્લિશ થશે. શું જલ્દી એસ્ટાબ્લિશ કરશે? ઇક્વિલિબ્રમ. અને એ નવા ઇન્ટરમીડિયેટ બનાવશે. જે આપણે આગળ જોયું ને ટેમ્પરેચરમાં કે ઇન્ટરમીડિયેટ બનશે, આ બી નવા ઇન્ટરમીડિયેટ બનાવશે, નવું મિકેનિઝમ બનાવશે, નવો પાથ બનાવશે, શોર્ટકટ. એટલે આપણું રિએક્શન ફાસ્ટ થશે. એટલે એનર્જી સેવ થશે, ટાઈમ સેવ થશે. એટલે દાખલા કે અહીં એક્ઝામ્પલ આપ્યું છે. એઝ ફોર એક્ઝામ્પલ ભાઈ KClO3 છે, આનું ડિકમ્પોઝિશન ધીમું છે, એકદમ સ્લો. તો એ લોકો શું કહે છે કે ભાઈ MnO2 પાવડર નાખી દો. શું નાખી દો? તો આ રિએક્શન જે છે ટ્વાઇસ KCl પ્લસ 3O2 એવું કંઈક છે જુઓ. તો આ રિએક્શન ફાસ્ટ થઈ જશે. કેવું થઈ જશે? આ શું નાખ્યું અંદર? કેટાલિસ ઉમેરી દીધું. તો ઘણા એવા રિએક્શન છે જે સ્લો છે પણ કેટાલિસ ઉમેર્યા પછી શું થઈ જાય? ફાસ્ટ થઈ જાય. યસ, MnO2 પાવડર ઇઝ અ કેટાલિસ્ટ. તો એનો ગ્રાફ જુઓ તમે. ગ્રાફ શેનો વર્સિસ શેનો છે એ જુઓ તમે. તો એક તો પોટેન્શિયલ એનર્જી PE લખાય, અને શું લખાય? અને એક્સ એક્સિસ ઉપર રિએક્શન કોઓર્ડિનેટ કહેવાય. રિએક્શન કોઓર્ડિનેટ. ચાલો બસ, આમાં બીજું કશું નહીં. કે ચલો કે ઉપર ઇફેક્ટ કરશે નહીં, ડેલ્ટા G ઉપર ઇફેક્ટ કરશે નો, પ્રોડક્ટ ઉપર ઇફેક્ટ કરશે, વધારશે નો. તો કરશે શું એ? ચલો કેટાલિસ શું નથી કરતો? કે ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ ઉપર ઇફેક્ટ નો, ડેલ્ટા G ગિવ્સ ફ્રી એનર્જી નો, પ્રોડક્ટ ઇન્ક્રીઝ કરશે નો, ખાલી ન્યૂ પાથ બનાવશે, શોર્ટકટ બનાવશે. બીજું એનર્જી એન્ડ ટાઈમ તમારો બચાવશે. નવા મિકેનિઝમ બનાવશે. શું બનાવશે? નવા પાથ સુધી કાઢશે, શોર્ટકટ સુધી કાઢશે.
તો જો એને આપણે રીડ કરીએ. બહુ જ આ લોકોનો બહુ જ ફેવરેટ ટોપિક છે. કોનો? G.Nit વાળાનો. લખી લીધું આટલું? હવે ચલો રીડિંગ કરી લઈએ. અને હવે આપણાવાળા શું કરે છે ખબર છે કે ભાઈ ચલો G.Nit વાળા પૂછે છે તો આપણા લોકો બી આંધળું અનુકરણ કરે છે, આપણે બી પૂછો એમ. એટલે આપણાવાળા બી શું કરશે? એમની કોપી કરશે. આપણે આવું પૂછો એટલે ઇફેક્ટ ઓફ કેટાલિસ ઓન પૂછી નાખે. યસ, કારણ કે એમને ખબર પડે કે આ લોકોને પૂછે છે તો આપણે બી પૂછી કાઢો. એટલે એ રીતે આઈએમપી કહેવાય. તો જો એક્ઝામમાં તમને પૂછાય તો પહેલાં એક ગ્રાફ પ્લોટ કરો અને એક એક્ઝામ્પલ આપો એટલે માર્ક મળી જાય. પછી નીચે એક્સપ્લેનેશન કરવાનું. From this graph we see that there without catalyst and with catalyst what is this and that. બસ વાંચતું કોઈ નથી. પણ આપણે આ ગ્રાફને એક્સપ્લેન કરવાનું, ચલો આ રિએક્શનને એક્સપ્લેન કરવાનું. એટલે એક્સપ્લેનેશનનો 1 માર્ક, આનો 1 માર્ક અને આનો 1 માર્ક, 3 માર્ક મળી જાય. ચાલો તો ક્વેશ્ચન છે ઇફેક્ટ ઓફ કેટાલિસ્ટ ઓન રેટ ઓફ રિએક્શન. A catalyst is a substance which increase the rate of reaction without itself undergoing any permanent chemical change. એનામાં કોઈ ચેન્જ નહીં થાય, એવો ને એવો જ પાછો મળશે. આખું રિએક્શન પતી જશે ને હવે તો એવો ને એવો પાછો મળી જશે. એટલે એનો ખર્ચોય નહીં, પાછો એવો ને એવો જ પાછો આવી જશે. નો ચેન્જ. એની પરમેનન્ટ કેમિકલ ચેન્જ કોઈ થતો નથી. For example, MnO2 manganese dioxide powder catalyst, the following reaction shows increase the rate of considerably. Twice KClO3 gives MnO2 gives twice KCl plus 3O2. The word catalyst, હવે જો આ મેઇન પોઈન્ટ અહીંથી શરૂ થાય છે. કેટાલિસ્ટનો મિનિંગ શું? The word catalyst should not be used when the added substance reduce the rate of reaction. The substance is then called inhibitor. રેટ ઘટાડી દે તો એને કેટાલિસ્ટ ના કહેવાય, એ તો શું કહેવાય? ઇન્હિબિટર કહેવાય. The action of catalyst can be explained by the intermediate complex theory. According to this theory, a catalyst participates in the chemical reaction by forming temporary bonds with the reactants resulting in the intermediate complex. This has a transitory existence and decomposition to yield the product and the catalyst. It is believed that the catalyst provides an alternate pathway. મેં ના કીધું નવો રસ્તો શોધી કાઢશે, શોર્ટકટ, alternate pathway or the reaction mechanism આખું બદલી નાખશે, રસ્તો બદલી નાખશે. By the reducing the activation energy. ચાલો એનું મેઇન કામ શું છે? એક્ટિવેશન એનર્જી ડિક્રીઝ કરવાનું મેઇન કામ છે. Between reactant and product, hence the lowering the potential energy barrier as shown in figure. It is clear from the Arrhenius equation, the lower the value of activation energy, faster will be the rate of reaction. A small amount of the catalyst can catalyze a large amount of reactants. A catalyst does not alter the Gibbs energy. Delta G, જો મેં ના લખ્યું કે ડેલ્ટા જી ઉપર કોઈ ઇફેક્ટ કરશે? નો. And it catalyze the spontaneous. હવે ચલો આ ઇફેક્ટ કોની ઉપર કરે? જે ઇટ સેલ્ફ થતા હોય ને એની ઉપર. જે નોન સ્પોન્ટેનિયસ હોય એની ઉપર કોઈ ઇફેક્ટ કેટાલિસ્ટ કરતું નથી. જો એટલે એ શું લખ્યું છે વાંચો જો. It catalyzes only the spontaneous reactions but does not catalyze non-spontaneous reactions. It is also found that catalyst does not change the equilibrium constant. એટલે કે ઉપર ઇફેક્ટ કરતો નથી. Or the reaction rather, it help in attaining the equilibrium faster. એટલે આપણો ટાઈમ બચાવશે.
that is, it catalyzes the forward as well as with the backward reaction to the same extent so that the equilibrium state remains the same but the reach earlier. ચલો લાસ્ટ જે થિયરી છે, હા, કોલાઇઝન થિયરી. આમાં ખ્યાલ આવે ને થોડો થોડો કેવી રીતે લખવાનું પરીક્ષામાં, એટલે આઈએમપી ગણી શકાય 2023 માટે આ ક્વેશ્ચન. ચલો હવે લાસ્ટ ક્વેશ્ચન ઓફ ધીસ ચેપ્ટર, પછી એક્ઝામ્પલ્સ. તો જો 4.6 કોલાઇઝન થિયરી. of chemical reaction. હવે જો પહેલાં હું તમને મારી રીતે સમજાવી દઉં. બહુ જ ઇમ્પોર્ટન્ટ થિયરી છે. બે થિયરી આપણે શીખ્યા, એક તો ઇન્ટરમીડિયેટ થિયરી અને આ બીજી છે કોલાઇઝન થિયરી. હવે જો આપણી પાસે ધારો કે એક રિએક્શન છે CH3Br અને એની મારે શેની સાથે રિએક્શન કરવું છે, OH માઇનસ. હવે મારી પાસે બે રસ્તા છે, સમજો, અહીંયા ધ્યાન આપજો કે આ જે CH3Br છે આ રીતે, બરાબર, એની સામે એટેક કરે OH માઇનસ, આમ હામો જાય તો નો પ્રોડક્ટ, કશું બનતું. પણ જો આ બેક સાઈડ એટેક કરે આમ પાછળથી આ રીતે, જુઓ અહીંયા આમ જોઈન્ટ થાય OH માઇનસ પાછળથી બેક સાઈડ, તો શું થશે, પ્રોડક્ટ બનશે. કઈ બનશે, CH3OH પ્લસ Br. તો આ શું બની, પ્રોડક્ટ. એટલે આને શું કહેવાય ખબર, સ્પેસમાં કેવી રીતે ગોઠવાય છે, બે પોસિબિલિટી છે. એટલે જે આર્હેનિયસનું ઇક્વેશન હતું K = A e⁻ તો આમાં એમણે થોડો સુધારો કર્યો. અહીં લખ્યું કે ભાઈ નવું ઇક્વેશન રેટ = ZAB લઈ લો, કે ફ્રીક્વન્સી કેટલું અથડાય છે, કોલાઇઝન થાય છે. એવું તો ના હોય બધા અથડાય, અમુક ખૂણામાં હશે થોડા અથડાશે, જે કોર્નરમાં હશે એ તો એમને પડ્યા રહેશે કે નહીં. તો ફ્રીક્વન્સી લેવાની, શું લેવાની, e⁻ પછી કે ના હજી આમાં સુધારો કરો કે પ્રોબેબિલિટી હોવી જોઈએ. બધા અથડાય એવું થોડું છે, 50% અથડાઈ શકે આ રીતે, 50% ફેલ બી જાય. તો નવું ઇક્વેશન શું આપ્યું, રેટ = પ્રોબેબિલિટી ઇન્ટુ ZAB ઇન્ટુ A⁻. આનો મતલબ શું ખબર છે, A અને B મોલેક્યુલ વચ્ચેની અથડામણ, કોલાઇઝન, એની ફ્રીક્વન્સી, P એટલે અથડાવાની પ્રોબેબિલિટી, કે ભાઈ 50% અથડાય, બધા અથડાય એવું જરૂરી છે. હવે એની 3 ક્રાઇટેરિયા છે. ચલો આ બે ઇક્વેશન યાદ રહી ગયા, આ વસ્તુ યાદ રહી ગઈ. એક્ઝામ્પલ, આ કોણ છે, બ્રોમોમિથેન એન્ડ OH. ધેર ઇઝ 2 પાથ નંબર 1, પોસિબિલિટી નંબર 1, પોસિબિલિટી નંબર, આ ફ્રૂટફુલ રિએક્શન કહેવાય. અને આ સામે જ અથડાવા જાય, અથડાય થાય ખરું, તેવા તો કેટલાય હશે જે સામેથી અથડાશે, તે પ્રોડક્ટ બને નહીં. તો હવે જુઓ, પહેલાં પહેલું આપણો ક્વેશ્ચન શું છે, કોલાઇઝન થિયરી. તો ફર્સ્ટ એની પોસ્ચ્યુલેટ છે કે ભાઈ કોલાઇઝન થવું જોઈએ. શું થવું જોઈએ, મસ્ટ બી અકર, મસ્ટ થવું તો જોઈએ ને, અથડાવવું તો જોઈએ ને. સેકન્ડ, એની અંદર શું હોવી જોઈએ, કાઇનેટિક એનર્જી હોવી જોઈએ રિક્વાયર્ડ. તમે એમ કહો કે ભાઈ એકદમ ઊભા છે એક્ટિવા લઈને તો એક્સિડન્ટ થશે, એની પાસે પૂરતી સફિશિયન્ટ કાઇનેટિક એનર્જી હોવી જોઈએ, સફિશિયન્ટ. અને થર્ડ, ફ્રૂટફુલ કોલાઇઝન થવું જોઈએ, હામે. હવે એક આમ આગળ જતો અને પાછળથી ટક્કર મારે, પ્રોડક્ટ મળશે નહીં. ફ્રૂટફુલ થવું જોઈએ એટલે કે પ્રોડક્ટ મળવી જોઈએ. શું મળવી જોઈએ, પ્રોડક્ટ મળવી જોઈએ. ફ્રૂટફુલ થવું જોઈએ. શું થવું જોઈએ, હા,
એટલે આ જ ચલો આ કોલાઇઝન કેવું કહેવાય? અનફ્રુટફુલ કહેવાય, પણ આ ફ્રૂટફુલ કહેવાય. એટલે તો કોલાઇઝનની આ પોસ્ચ્યુલેટ કે ભાઈ કોલાઇઝન થિયરીનું બેઝ શું છે? તો પહેલાં તો કોલાઇઝન થવું જોઈએ, થાય તો પાછી પૂરતી એનર્જી સાથે અથડાવવા જોઈએ. સ્લો મોશનમાં અથડાય ના થાય, ફૂલ સ્પીડમાં અથડાવવા જોઈએ. એની પાસે પૂરતી શું હોવી જોઈએ? કાઇનેટિક. અને થાય પાછું પ્રોપર ડાયરેક્શનમાં. આવો બધા અણુ એક સાથે સામે થોડા અથડાશે. કોઈક આમ જતો હશે, કોઈક આમ ક્રોસ કરતો હશે, તો એ ફ્રૂટફુલ નહીં હાલે પ્રોડક્ટ. જે એક્ઝેક્ટ સામે હશે તો બેક સાઈડ એટેક કરશે, એ જ પ્રોડક્ટ હાલશે. એટલે આખું જે આપણે કાઇનેટિક્સ ભણ્યા, જો આ પ્રશ્ન ક્યાંય નહીં મળે તમને, પૂછાય છે હાઉ ટુ સ્ટડી ધ કેમિકલ કાઇનેટિક્સ ઓન વિચ ટુ થિયરીઝ, તો હું આન્સર આપું છું. ધ કેમિકલ કાઇનેટિક્સ ઇઝ બેઝ ઓન ઇન્ટરમીડિયેટ, હું લખાવું છું પછી, ઇન્ટરમીડિયેટ થિયરી એન્ડ કોલાઇઝન થિયરી. ચલો કેમિકલ કાઇનેટિકનું સ્ટડી કરવો હોય તો કઈ બે થિયરી યુઝફુલ છે? એક તો આ થિયરી કોલાઇઝન, અને બીજું હમણાં જે ગ્રાફમાં ના કીધું કે ભાઈ અમુક સેકન્ડ પછી આનું શું થશે? ડીકમ્પોઝિશન. ઇન્ટરમીડિયેટ થિયરી કહેવાય. શું કહેવાય? એટલે બે થિયરી ઉપર આખું કાઇનેટિક્સ બેઝ છે. ક્લિયર? લખી લો અલગ. અને એની નીચે આ સેન્ટેન્સ લખી લો. કેમિકલ કાઇનેટિક્સ ઇઝ બેઝ ઓન ટુ થિયરીઝ, collision theory and intermediate theory. Collision theory and ઇન્ટરમીડિયેટ થિયરી. એ અંદર ક્યાંય નહીં મળે, એ આપણે અંદરથી એક્સપેક્ટ કરીને કાઢવાનું છે. ભાઈ આખી કેમિકલ કાઇનેટિક્સ કોની ઉપર બેઝ છે? ટુ થિયરીઝ, એક તો કોલાઇઝન થિયરી અને ઇન્ટરમીડિયેટ થિયરી. ચલો આનું રીડિંગ કરી લઈએ અને પછી બાકીના જે એક્ઝામ્પલ્સ છે એ પૂરા કરીએ. ચલો ફટાફટ. પોઈન્ટ નંબર 4.6, collision theory of chemical reaction. Through the Arrhenius equation is applicable under a wide range of circumstances. Collision theory, which was developed by Max Strauss and William Lewis in 1916-18, provides a greater insight into the energetic or mechanicistic aspects of the reactions. It is based on kinetic theory of gas. આ પૂછાય. ચલો આ કોલાઇઝન થિયરી કોની ઉપર બેઝ થયેલી છે? Kinetic theory of gas. According to this theory, the reactant molecules are assumed to be hard sphere, and the reaction is postulated to occur when molecules collide with each other. The number of collision per second per unit volume of the reaction mixture is known as the collision frequency Z. એટલે આમાં જે Z છે એ શું છે? collision frequency. Another factor which affects the rate of chemical reaction is activation energy. As we have already studied, for the biomolecular elementary reaction A plus B gives product, the rate reaction can be expressed rate is equal to ZAB into e raised to minus e upon RT, where ZAB is the represent the collision frequency of the reactant, A and B, and the e raised to minus e upon RT represent the fraction of molecules with energies equal to the or greater than EA. Comparing with the Arrhenius equation, we can say that A is the related to the collision frequency. Equation predict the value of the rate constants fairly. Accordingly, for the reactions that involves atomic species or simple molecule, but for complex molecules significant deviations are observed. The reason could be that all collision do not lead to the
formation of the products. The collision in which molecule collide with sufficient kinetic energy called the threshold energy and the proper orientation. સામે થવું જોઈએ ને orientation. Proper orientation so as to facilitate the breaking of bonds between reacting species and formation of new bonds to form the products are called as the effective collisions. For example, formation of methanol from the bromoethane depend upon the orientation of the fraction depend on the orientation of the reactant molecule as shown in figure. The proper orientation of the reactant molecule lead to the bond formation, where the improper orientation makes them simply bounce back and no product are formed. To account for the effective collision, another factor P, આ નવો ફેક્ટર આવ્યો જેને આપણે શું કહીએ called the probability or the steric factor is introduced. It takes into the account to the fact that in a collision molecules must be properly oriented. So rate is equal to probability P into ZAB e raised to minus E upon RT, equation. Thus in the collision theory, activation energy and proper orientation of the molecule together determine the criteria for an effective collision and hence the rate of a chemical reaction. Collision theory also has certain drawbacks, as it is considered atom molecule be the hard sphere and ignores their structural aspect. You will study detail about this theory and more on other theories in your higher classes. હવે જો આપણે છેલ્લે કયો એક્ઝામ્પલ કર્યો તો 4.9 કમ્પ્લીટ કરી દીધો અને આજે ઇન્ટેક્સ 4.5 અને 4.6 થઈ ગયા, એટલે હવે આપણે શું આવ્યા 4.10 આવ્યા. ચાલો 4.10 એક્ઝામ્પલ નંબર 4.10. શું કહે છે જો એકદમ સિમ્પલ દાખલા છે જુઓ. ધ રેટ કોન્સ્ટન્ટ ઓફ રિએક્શન્સ, ચાલો T1 આપી છે આપણને. T1 ટેમ્પરેચર કેટલું છે 500 કેલ્વિન. ચલો એ વખતે રેટ કોન્સ્ટન્ટ K1 કેટલો આપે છે 0.02 સેકન્ડ ઇનવર્સ. ચાલો બીજું ટેમ્પરેચર કેટલું આપી છે 700 કેલ્વિન. એ વખતે રેટ કોન્સ્ટન્ટને K2 કહી દેવાનો, એને 0.07 સેકન્ડ ઇનવર્સ છે. તો વાંચો તમે અંદર. ધ રેટ કોન્સ્ટન્ટ ઓફ રિએક્શન એટ 500 and 700 Kelvin are 0.02 second inverse and 0.07 second inverse respectively. Calculate the activation energy EA and A. બે વસ્તુ ફાઇન્ડ આઉટ કરવાની છે. ચાલો હવે જો આનું સોલ્યુશન. એ તો ફાઇન્ડ કરવું એકદમ સિમ્પલ છે. જો આપણી પાસે ડાયરેક્ટ ઇક્વેશન છે log K2 upon K1 is equal to EA upon 2.303 R into 1 upon T1 minus 1 upon આ ઇક્વેશન છે. ચાલો log K2 ની જગ્યાએ કેટલા મૂકીશું 0.07 અને K1 ની જગ્યાએ કેટલા છે 0.02 is equal to EA શોધવાના છે 2.303. હવે આર જે છે ને તમે જૂલમાં લેશો કે કેલરીમાં, તમારે કયા યુનિટમાં આન્સર લાવવો છે. જો જૂલમાં લાવવો હોય તો 8.314 લેવાના અને જો કેલરીમાં લાવવો હોય તો 1.987 લેવાના. તમારા આન્સર શેમાં લાવવો છે એક્ટિવેશન એનર્જી, જૂલમાં કે કેલરીમાં? તો જૂલમાં લઈએ આપણે, એસઆઈ એકમ છે તો 8.314 લઈ લેવાનું. શું લઈ લેવાનું? આરની વેલ્યુ. ચલો કેલરીમાં ગણવું હોય તો હા એવું યાદ રાખવાનું. ચલો 1/T1 કેટલા છે
500 માઇનસ 1/T2 કેટલા છે 700. ચલો આનું કેટલું આવ્યું 3.5 બસ. ચલો એ અને આનું 19 પોઈન્ટ કે 18 પોઈન્ટ હવે ચલો આ 0.000 સમથિંગ આવશે. બોલો 1/500 કરો કેલ્ક્યુલેટરથી. 1/500 કેટલા જીરો છે 0.0 પછી ઓકે માઇનસ આનો 0.00 142 હા ને ઓકે. ચલો આનો લોગ તમને શીખવાડ્યો કે આ કેટલા ડિજિટ છે એટલે 0.35નું 0માં જોવાનું 35નું 0માં લોગ જુઓ 5 is equal to E/19.147. હવે આ સબટ્રેક્ટ કરો ચલો 0.000 ને કેટલા પછી 58. હવે ચલો એ બનાવવું હોય આ ક્યાં જશે ઉપર ના ક્યાં જશે તો એ ઇઝ ઇક્વલ ટુ શું આવશે 0.5441 મલ્ટીપ્લાય બાય 19.147 ડિવાઇડેડ બાય 0.00058. One seven 1.866. આ જૂલમાં આવ્યા શોમાં આવ્યું જૂલમાં આન્સર લાયા આપણે. અંદર કયા યુનિટમાં ગણે છે એમણે જૂલમાં તો અમને 1.8 આવે છે ને આપણે 1 કેમ ફેરફાર આવ્યો થોડો ઘણો 8.314 કર્યા તો 19.15 લઈ લીધા છે એ લોકોએ અને આપણે 19.147 આવે છે. મલ્ટિપ્લિકેશન બરાબર છે તમારું આજે આ મલ્ટિપ્લિકેશન બરાબર છે કરી જુઓ જો ફરી 19.147 બોલ્યા તમે લોકો હા તો આપણું બરાબર છે બધી ગણતરી ભલે આમાં થોડો ફેરફાર છે પણ આ બરાબર છે 1,18,000ની આસપાસ આવે છે. કંઈક જે ગણતરીમાં એમણે પાછળનું 1 નથી ગણ્યો ઘણું બધું એમને કાઢી નાખ્યું છે બાકી જવાબ એક્ઝેક્ટની નજીક જ છે બરાબર છે. ચાલો આ મળી ગયો. હજી પાછું એ તો ફાઇન્ડ કરવાનો રહ્યો. હવે આમણે જે આપી છે ને એ મેથડથી તમને આવડશે જ નહીં બુકમાં. હું તમને બીજી રીત શીખવાડું કે ગઈકાલે એક ઇક્વેશન હતું log k ઇઝ ઇક્વલ ટુ log a માઇનસ E/2.303 RT આવું હતું કે નહીં. હવે આપણે શું ફાઇન્ડ કરવું છે એ ફાઇન્ડ કરવો છે. તો કોઈ બી એક કે લઈ લો આ કોઈ બી એક લઈ લેવાનું અને એ આ વાપરવાના શોધ્યો એ. તો ચલો આપણે આ લઈ લઈએ log 0.022 બરાબર log એ એમને એમ રાખીએ. ચલો એ કેટલા શોધ્યા 1,79,061 અથવા 62 કરી દઈએ 2.303 એમના એમ. ચલો R 8.314 ટેમ્પરેચર આ લઈ લેવાનું કયું 500 ગમે તે એક લઈ લો આ લો તોય ચાલે ને આ લો તો ચાલે. ચલો આનો લોગ કેવી રીતે જોવાનો ખબર છે તો શીખવાડું તમને. જુઓ 0.02 નામ લખાય કે નહીં log 2/100 લખાય કે નહીં તો log 2 માઇનસ log 100 લખાય કે નહીં. log 2 એટલે એક ડિજિટ થયો તો 0.3010 આવે માઇનસ 100 એટલે 3 ડિજિટ થયા 2.00 આવે તો 1.6990 આવશે આન્સર પણ માઇનસમાં આવશે. શું આવશે
માઇનસ 1.6990 આનો આન્સર ઇઝ ઇક્વલ ટુ log a. ચલો આનું સિમ્પ્લિફિકેશન કરી નાખો જે કેટલું આવે છે 3 2 ફરી બોલો જો તમે ડિવાઈડ કર્યું આ બધું ભેગું કરી શું આન્સર આવે બોલો 324222072.94 તો વધી જાય કે ઘટે મને એ સમજણ નથી પડતી આ કોઈ દી વધે કે ઘટે નીચે આટલો મોટો છેદ હોય તો ઘટી જાય 1.8 હા જુઓ છે 1. 876 શું કરો તમે કમનું કરો છો લે પહેલાં આ ચાઇના કેલ્ક્યુલેટર સમજો ચાઇનાની વસ્તુમાં કેવું ડિવાઈડ ના કરશો પહેલાં નીચેનું મલ્ટીપ્લાય કરી દો અલગ મૂકી દો કેટલું આવ્યું બેટા હા હવે ચલો આ માઇનસ છે આ બાજુ જશે તો log a ઇઝ ઇક્વલ ટુ શું રહેશે 1.876 માઇનસ 1.6990 તો log a ઇઝ ઇક્વલ ટુ વોટ કેટલું આવ્યું બોલો સબટ્રેક્ટ કરો 1.876 માઇનસ 1.6990 0. ઓકે હવે આનો આપણે એન્ટી લોગ લેવાનો હવે ચાલો એન્ટી લોગ કોનો હોય ખબર છે પોઈન્ટ પછીના ડિજિટનો હોય આમાં એક એડ કરવાનો સમજી લેજો એટલે a ઇઝ ઇક્વલ ટુ 10⁻1 આવશે આજે આમાં એક એડ કરીએ એટલે 10⁻2 મૂકી દેવાના પાવરમાં અને 0.17 નો 7માં એન્ટી લોગેરિધમ જોવાનો એન્ટી લોગેરિધમ 0.17 નો 7માં ડિફરન્ટ કેટલા 0.1503 આવે આ રીતે લખવાનું અને પોઈન્ટ ખસેડો તો એ બરાબર 1.503 આવશે હવે અંદર ટેક્સ્ટ બુકમાં જુઓ એ રીત તમે કરવા જાઓ જેને આવડે એ મને શીખવાડજો પછી બરાબર બહુ ખતરનાક રીત છે એમની મને તો આ પ્રોસેસ જ સમજણ નથી પડતી એ લોકોએ જે કરી છે આ જે આપણે આવે છે પણ એક્ઝેક્ટ આંકડા લીધા એટલે બાકી એમનો 1.61 આવે છે અને આપણો 1.503 આવે પણ એમના ડિજિટના આપણા ડિજિટ થોડા ડિફરન્ટ પડે છે એટલે બાકી આપણો જવાબ બરાબર છે ઓકે ઓકે ગણજો આને ફરી ઘરે થેન્ક યુ